નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે લઈ આવ્યા છીએ કફની દેશી દવા, ઘરેલું ઉપાય। તો મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો આજે આપણે કફ કાઢવાની દવા, કફ દૂર કરવાના ઉપાય, કફ કાઢવા માટે આપણે શું કરવું અને કફવાળી ઉધરસ હોય તો આપણે શું કરવું, તો બન્યા રહો છેક સુધી આ વિડીયોમાં। મિત્રો, તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો મિત્રો, ગળામાં તેમજ છાતીમાં ચોંટેલો કફ માત્ર 3 દિવસમાં બહાર આવશે। તો મિત્રો, કાંદાના રસનો ઉકાળો પીવાથી કફ મટે છે। મિત્રો, નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। મળીએ હવે પછીના વિડીયોમાં।